પંચાલે પોતાની આગવી કોઠાસૂઝથી હોટફિક્સનું મશીન બનાવ્યું. જે લોકો ટેક્સટાઇલ માર્કેટ સાથે જોડાયેલ છે ને તેના માટે સાડીમાં તેમજ ડ્રેસ, ઘાઘરા, જીન્સ જેવી દરેક વેરાયટીમાં ડાયમંડ ચોંટાડવાનું કામ કરે છે આ હોટફિક્સ મશીન. અને કોઈ પણ પ્રકારની ટી શર્ટ પ્રિન્ટ કરવી હોય ને ફોટોવાળી પણ પ્રિન્ટ અહીંયા મશીનની અંદર થઈ જવાની છે. અને ડાયરેક્ટ પોતાનું મેન્યુફેક્ચર હોવાથી ડાયરેક્ટ હોલસેલ ભાવમાં આપી રહ્યા છે અને 3 વર્ષથી બનાવી રહ્યા છે. સ્ટાન્ડર્ડ RR કંપનીના કેબલથી લઈને હેવી પંપ અને દરેક વેરાયટી સ્ટાન્ડર્ડ વાપરે છે અને સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું મશીન બનાવ્યું છે જે પરફેક્ટ અને જોરદાર કામ કરી રહ્યું છે અને ફૂલ સક્સેસ છે. તો ઓર્ડર કરી લેજો.